હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે આ ત્રણ જ વસ્તુનો ઉપયોગ કરીને એકદમ સરસ ક્રીમી એવો આપણે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવીશું। અને ચોકલેટ આઈસ્ક્રીમ બનાવતા બહુ વાર પણ નથી લાગતી, આપણે ગેસનો પણ બિલકુલ ઉપયોગ નથી કરવાના। જસ્ટ આપણે મિક્સર ચલાવીશું અને આપણો આઈસ્ક્રીમ તૈયાર। તો ચાલો શરૂ કરીએ। તો ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવા મેં આ રીતના જે ક્રીમ વગરના જે આ રીતના ક્રંચવાળા જે બિસ્કિટ આવે છે ને, ચોકલેટ ક્રંચવાળા, એવા મેં બિસ્કિટ લીધા છે। તમે આની જગ્યાએ કોઈ પણ ચોકલેટ ફ્લેવરના ક્રંચ વગરના બિસ્કિટનો ઉપયોગ પણ કરી શકો। તો મેં આ એક પેકેટ લીધું છે, 30 રૂપિયાનું જે આવે છે હેડ એન્ડ સીક, એ લીધું છે। તમે કોઈ પણ ચોકલેટ બિસ્કિટ લઈ શકો। એને આપણે આ રીતે ભૂકો કરી લઈશું। અચકચરો આ રીતે આપણે હાથોથી ભાગી લઈશું। એટલો સરસ આપણો આઈસ્ક્રીમ તૈયાર થશે કે તમે વારે વારે આને બનાવશો। તો બિસ્કિટને આપણે આ રીતે ભાગી લઈશું। આમાં જે આ ચોકલેટના ક્રંચ આવે છે ને, એનાથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ચોકલેટી ફ્લેવરનો તૈયાર થાય છે। આપણે એમાં કોકો પાવડર કે ચોકલેટ કંઈ પણ એડ નહીં કરીએ તો બી આપણો આઈસ્ક્રીમ સરસ બનશે। તો હવે આ એક મિક્સર જાર લઈ ને આપણે એમાં બિસ્કિટને એડ કરી દઈશું। હવે આપણે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું। તો આપણા બિસ્કિટ વટાઈ ગયા છે, એમાં થોડો આ રીતે ટુકડા હશે તો કંઈ વાંધો નહીં આવે, આપણે જે એને ફરી ક્રશ કરીશું એટલે એ જતા રહેશે। તો એમાં જે હવે આ મિલ્ક પાવડર આવે છે ને, આ રીતનું પેકેટ આવે છે 10 રૂપિયાનું, ડેરી વ્હાઇટનર લખેલું હોય છે। આ પણ ઓપ્શનલ જ છે, આ હોય તો એડ કરવાનું, નહીં તો આની જગ્યાએ તમે આપણે ઘરની ફ્રેશ મલાઈ હોય છે ને, એ તમે અડધી વાટકી એડ કરી દેવાની। તો મેં 2 થી 3 ચમચી જેટલો આ મિલ્ક પાવડર એડ કર્યો છે। હવે એમાં આપણે 1 કપ દૂધ એડ કરીશું। હવે આને આપણે ફરી ક્રશ કરી લઈશું। તો તમે જોઈ શકો છો સરસ પીસાઈ ગઈ છે, અને આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું। જો વધારે ઘટ હશે ને તો પછી આપણી આઈસ્ક્રીમ સ્મૂથ નહીં થાય, એટલે તમારે જો વધારે ઘટ હોય તો થોડું દૂધ એડ કરી દેવાનું, અને આ રીતે આપણે તૈયાર કરી લેવાનું। તમે જોઈ શકો છો આપણી ચમચી ઉપર સરસ કોટિંગ થાય છે। આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું। હવે આપણે કોઈ એરટાઈટ ડબ્બાની જરૂર નથી, હું તમને બતાવું એ રીતે તમારે કરી દેવાનું। આ એક આવું બાઉલ લેવાનું, એમાં આપણે આ બેટર એડ કરી દેવાનું। હવે આના ઉપર આવી કોઈ પ્લાસ્ટિકની શીટ હોય એ મૂકી દેવાની। આ રીતે તમે ઇલાસ્ટિક ભરાવવું હોય તો ભરાવી દેવાનું, નહીંતર પછી ઉપર એનું આ રીતનું કોઈ ઢાંકણ મૂકી દેવાનું। આ રીતે આપણે હજી આને 3 થી 4 કલાક પહેલાં ફ્રીજમાં મૂકી દઈશું, પછી આપણે આગળની પ્રોસેસ કરીશું। તો હવે આપણા ચોકલેટ આઈસ્ક્રીમ મેં 3 કલાક જેવી ફ્રીજમાં મૂકેલી, હવે આપણે ચેક કરીએ। તો તમે જોઈ શકો છો થોડી આવી ચીલ થઈ ગઈ છે, અને થોડી ઘટ પણ થઈ ગઈ છે। તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું। હવે એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ ફરીવાર, કે તો પછી તમે બ્લેન્ડરથી પણ કરી શકો। હું આમાં જ બ્લેન્ડરથી ક્રશ કરી લઉં છું। તો તમે જોઈ શકો છો આપણું ચોકલેટ આઈસ્ક્રીમનું બેટર થોડું ફૂલી ગયું છે, અને આ રીતે એમાં એર આવી ગઈ છે, એટલે આપણી આ ચોકલેટ આઈસ્ક્રીમ છે એકદમ ક્રીમી થશે। તો હવે મેં આ રીતનો એક ડબ્બો લીધો છે, તમે આના બાઉલમાં પણ સેટ કરી શકો, પણ મારી જોડે આ રીતનો બાઉલ છે એટલે હું આ રીતનો ડબ્બો લીધો છે। એમાં આપણે આ બધું આ આઈસ્ક્રીમનું બેટર લઈ લઈશું। હવે આ મેં ડેરી મિલ્ક આવે છે એ લીધી છે, આ ઓપ્શનલ જ છે, મેં ખાલી ડેકોરેશન માટે મેં યુઝ કરી છે। તો આ રીતે એના ટુકડા કરી અને ઉપર થોડા એડ કરી દઈશું। ઓપ્શનલ જ છે, અંદર ચોકલેટની સ્વાદ છે જ, પણ આ તો ડેકોરેશન માટે મેં એનો ઉપયોગ કર્યો છે। તો આ રીતે આપણે ચોકલેટને છીણી લઈશું।
હવે આપણે ડબ્બાને જો તમારે આ રીતનું રિંગવાળું આવે એરટાઈટ ડબ્બો હોય આ રીતે રિંગવાળું તો એમ જ તમે ઢોકણ ઢાંકી દો ચાલશે. અને જો તમારે ડબ્બો સાદો હોય તો એના ઉપર પ્લાસ્ટિક મૂકી તમારે આ રીતે પેક કરી અને ઓવરનાઇટ આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું સેટ થવા માટે. તો આપણી હવે આઈસ્ક્રીમ તૈયાર છે. મેં ઓવરનાઇટ એને ફ્રીઝરમાં રાખેલી. તો તમે જોઈ શકો છો સરસ સેટ થઈ ગઈ છે આપણી આઈસ્ક્રીમ. હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તમે આ રીતે જોશો એટલે ખબર પડી જશે કે આપણી આઈસ્ક્રીમ કેટલી સરસ સેટ થઈ ગઈ છે અને એકદમ ક્રીમી એવી આપણી આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે. તો આપણે એક બાઉલમાં લઈ લઈશું એને. તો 30 રૂપિયામાં આપણી આઈસ્ક્રીમ 4 જણને સર્વ થાય એટલી આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે. તો એકદમ ક્રીમી તમે આ રીતે કટ કરશો તો બી ખબર પડી જશે કે કેટલી ક્રીમી એવી આપણી આઈસ્ક્રીમ તૈયાર થઈ છે. આ રીતે તમે જોઈ શકો છો. અને એકની ફ્લેવર તો એટલી સરસ ચોકલેટ ફ્લેવર લાગે છે કે તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો તૈયાર છે આપણી ચોકલેટ આઈસ્ક્રીમ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.